विद्यार्थी मित्रों फरी एक बार तमारू स्वागत है। शाळा बंद है, शिक्षण बंद नहीं, आपणे बंद पण नहीं रहेवा दईए। स्वाध्याय 11.1 नी आपणे वात करी रह्या हता के एमां दाखला नंबर 5। सौ प्रथम तो आवाज वीडियो जोवा माटे जो चेनल ने सब्सक्राइब न करी होय तो करी देजो। रकम एवी छे कि एक चौरस बाग अने एक लंबचौरस बाग ना क्षेत्रफळ सरखा छे, बराबर छे। तो अहीं दाखला 5 नी अंदर बे आकृति नी वात करी छे, है ने? बे बाग छे, एक छे चौरस बाग अने बीजी वात छे लंब चौरस बाग। ओके, शुं सरखुं छे एनुं? तो के तेमना क्षेत्रफळ समान छे। खूब सरस, बराबर। बन्नेना क्षेत्रफळ समान छे एटले के तेमने रोकेली जग्या समान छे। साथे साथे आपणने आपेलुं छे के चौरस बागनी बाजूनुं माप आपणने आपेलुं छे, बराबर। तो आमांथी चौरस बाग माटे जे माप छे आपेलुं छे के चौरस बाग माटेना माप, तो के एनी लंबाई केटली आपेली छे? 60 मीटर आपेली छे। ओके, आ बाजू लईए आपणे लंबचौरस बागनी वात। तो लंबचौरस बाग माटे मारे बे माप जोईए, है ने? लंबचौरस शॉर्टमां लखू छूं, लंबचौरस बाग। तो तमे बधा जाणो छो लंबचौरस बाग माटे केटला माप जोईए? तो के एक जोईए लंबाई, खबर नथी। एक જોઈએ પહોળાઈ, એ પણ ખબર નથી, બરાબર છે કે હા? આપણે એની લંબચોરસ બાગની લંબાઈ આપેલી છે મિત્રો, તો લંબાઈ છે 90 મીટર, પહોળાઈ ખબર નથી। ઓકે, તો આપણે કઈ રીતે શોધવાનું છે? તો સૌ પ્રથમ આપણે ચોરસ બાગ અને લંબચોરસ બાગ એનું શું સમાન છે? ક્ષેત્રફળ સમાન છે। ઓકે, તો હવે આપણે ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધી લઈએ। તો ચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર चौरस बागनू क्षेत्रफल बराबर लंबाई गुण्या लंबाई, जो तमारे इंग्लिश में लखवू होय तो एल गुण्या एल पर लखी शको छो, 60 गुण्या 60, छायो छायो 36, अने एक अने बे मिंडा एटले 3600 चौरस मीटर। ओके, खूब सरस, बराबर छे। केटलू आव्यु छे? 3600 चौरस मीटर। आपणे एने बॉक्समां मूकीए कारण के आपणे आगळ एनो उपयोग करवानो छे। હવે તમે સમજો, ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધ્યું, પણ ક્ષેત્રફળ તો બંનેના કેવા હતા? સમાન હતા, એટલે કે લંબચોરસ બાગનું ક્ષેત્રફળ પણ આપણને મળી ગયું 3600। તો હવે આપણે જે જાણીએ છીએ એનું સૂત્ર મૂકવાનું, તો લંબચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ। આમાંથી જે જે માપ આપણને ખબર છે એની કિંમત અહીંયા મૂકીએ, તો અહીંયા છે 3600, હે ને? ક્ષેત્રફળ તો 3600 મૂકી દઈએ, બરાબર। લંબાઈ, લંબાઈ આપણને ખબર છે કેટલી છે? 90 મીટર, અને પહોળાઈ, તો પહોળાઈ ખબર નથી। ચાલો હવે આપણે જો સંમિતતાનો ગુણધર્મનો ઉપયોગ કરીએ તો આ બંનેને આગળ અને આને પાછળ, અથવા તો ડાયરેક્ટ લખવું હોય તો કે આ 90 છે ક્યાં આવશે? છેદમાં આવશે। તો 3600 છેદમાં 90 બરાબર છે, બરાબર પહોળાઈ, એટલે કે આ જે પદ છે એનું સાદુરૂપ આપીશું તો આપણો જવાબ આવી જશે 0, 0 ના છેદ ઉડાડી દઈએ। હવે 360 અને 9 છે, જો કદાચ તકલીફ પડતી હોય તો કશું જ નહીં, 36 અને 1 મિનિટ છે ને, એટલે 10 નીચે 9 બરાબર પહોળાઈ। ચલો 9 એકા યસ, 9 2 કેટલા થશે? 9 તરી અને 9 ચોક 36, એટલે કે 9 વડે 36 નો છેદ ઉડાડતા 4 વધે છે। ત્યારબાદ હે ને શું વધ્યું? તો કે પહોળાઈ બરાબર કેટલા વધ્યા મિત્રો? અહીંયા 10 વધ્યા છે ને અહીંયા 4 વધ્યા છે, તો 10 ચોક 40, 40 મીટર એની પહોળાઈ મળી ગઈ, બરાબર છે। ક્ષેત્રફળ સમાન હતા, ચોરસનું લંબાઈ આપી હતી, લંબચોરસની ફક્ત પણ લંબાઈ એકલી જ આપી હતી, આપણે એના પરથી પહોળાઈ શોધી લીધી।
चलो मित्रों त्यार पछी एना पछीनो दाखलो जे छे एमा छे एक तार लीधो छे ए तार ने लंब चौरस आकार में वाळेलो छे बराबर। धारो कि मित्रों अपनी पास कोई तार छे ए तार ने अपने लंबचौरस आकार में वाळेलो छे एटले सौ प्रथम तो आपने एटली तो खबर पड़ी गई कि अहीं केवा आकार की बात है तो कि लंबचौरस। ओके तो सौ प्रथम आप बात करें तो कि तार जे छे तार ने लंबचौरस आकार में वाळेलो छे लंबचौरस आकार करेलो छे। हवे लंबचौरस नो आकार करेलो होय एटले आपणने बे विगत खबर होवी जोईए एक तो एनी लंबाई बराबर छे एल बराबर पहोळाई बी बराबर अपने खबर होवी जोईए मित्रों। तो त्यार पछी शू कहे के एनी लंबाई छे 40 अने पहोळाई छे 22 एटले के लंबाई छे 40 सेंटीमीटर तो आ पण थशे 40 सेंटीमीटर आकृति दोरीने तमे पण मारी साथे लखो अने पहोळाई छे 22 सेंटीमीटर 22 सेंटीमीटर 22 सेंटीमीटर। ओके त्यार पछी शू कहे छे जो तेने खोलीने फरीथी चौरस में फेरवी देवामां आवे एटले के आपणे तेने हवे आज तारने केवो बनावी देवानो छे चौरस आकार में एने ढाळवानो छे। ओके चौरस आकार में ढाळवानो छे। ओके तो हवे चौरस एटले शू चौरस एटले के एनी बधी ज बाजूओना माप सरखा होय छे आ तो लंबचौरस छे तो दरेक बाजूनी लंबाई केटली थशे ए आपणे जाणवानुं छे। हवे जो खोलीए तो आपणे एनी कुल लंबाई जाणवी पड़े कुल लंबाई एटले शू तो के आ बाजू है ने लंबाई पहोळाईनो सरवाळो एटले के परिमिति सौ प्रथम आपणे एनी परिमिति जाणी लईए है ने केटलो लांबो तार थशे। हवे एने सरखा चार सरखा भागमां भाग करवाना छे मतलब के आजे बन्ने चौरस अने लंबचौरस एनी परिमिति समान थशे कारण के आज तारने खोली एमांथी ज चौरस बनाव्यो छे तो सौ प्रथम आपणे लंबचौरसनी परिमिति शोधी नाखीए तो लंबाई केटली हती तो के 40 सेंटीमीटर पहोळाई केटली हती तो के 22 सेंटीमीटर। हवे लंबचौरसनी परिमिति बराबर बे गुण्या कौंसमां लंबाई वत्ता पहोळाई बहु सरळ छे एकदम तो के बे गुण्या लंबाई केटली छे मित्रों यस 40 पहोळाई केटली छे बोलो जोई 22 चलो सरस शू करवू पड़शे पहेला तो के कौंसनुं सादुरूप आपवुं पड़े तो 40 अने 22 नो सरवाळो करी लईए आपणे तो 40 ने 20 60 ने 2 62 एटले के 2 गुण्या 62 चलो गुणाकार करीए 2 एका 2 2 दू 4 6 एका 6 6 दू 12 124 सेंटीमीटर लांबो तार छे। હવે આ તારને આપણે ચોરસમાં વાળીને ફેરવવાનો છે મતલબ કે આ 124 સેન્ટીમીટર લંબાઈના ચાર સરખા આપણે ભાગ કરવા પડશે એટલે કે આપણે જે જાણીએ છીએ આ 124 આ ચોરસ માટે પરિમિતિ બનશે એટલે હવે આપણે ચોરસની પરિમિતિ આપણે પહેલેથી જાણીએ છીએ કે 124 સેન્ટીમીટર ઓકે અને લંબાઈ આપણે જાણતા નથી ઓકે તો માટે ચોરસની પરિમિતિ બરાબર કેટલા થશે તો કે 4 વખત લંબાઈ છે ને એટલે કે 4 ગુણ્યા લંબાઈ ઇંગ્લિશમાં લખશો તો 4 ગુણ્યા એલ પણ કહી શકાય ઓકે હવે પરિમિતિ ખબર છે આપણને મિત્રો પરિમિતિ 124 એટલે કે 124 બરાબર 4 ગુણ્યા લંબાઈ ઇંગ્લિશમાં લખવું હોય તો તમે એલ લખી શકશો હવે શું કરવાના છે કે 124ના 4 સરખા ભાગ કરવાના છે લંબાઈ કેટલી છે એક વખત લંબાઈ કારણ કે આ તો 4 વખત લંબાઈ છે હે ને તો એક વખત લંબાઈ બરાબર શું તો કે ચોથો ભાગ એનો તો લંબાઈ બરાબર 124ના છેદમાં 4 ચલો આપણે કઈ ના ખબર પડે તો ભાગાકાર કરી લઈએ હે ને ડાયરેક્ટ પણ આવડી જાય આપણને જો 12 છે 4 એકા 4 4 દુ 8 4 તરી 12 અને 4 આવ્યા તો 4 એકા 4 31 સેન્ટીમીટર આ તારની જે લંબાઈ છે ચોરસની લંબાઈ આપણને મળી ગઈ ખૂબ સરળ છે મિત્રો એકવાર ધ્યાનથી રકમ આપણે વાંચવી પડે બરાબર છે હજુ આ દાખલો પૂરો થયો નથી આપણે આગળ વધીએ તો કે આકૃતિ રહેવા દઈશું અને જે નીચેનો જે ભાગ છે એને હું એ ભૂસું છું 31 સેન્ટીમીટર આપણે ખાલી નોંધી લઈએ અહીં આગળ ચોરસની લંબાઈ
बीजो शुं प्रश्न पूछ्यो छे तो के बन्ने मां कोण वधारे जग्या रोके तो रोकेली जग्या एटले तो क्षेत्रफळ तो मारे हवे शुं करवुं पड़े तो के बन्ने नुं क्षेत्रफळ शोधवुं पड़े पहेलो आकार छे लंबचोरस तो लंबचोरस नुं क्षेत्रफळ बराबर लंबाई गुण्या पहोळाई लंबाई केटली छे 40 पहोळाई केटली छे 22 चलो गुणाकार करिए 4 एका 4 4 दू 8 फरीथी 4 दू 8 आ शून्य छे एने ही मूकी दईए तो 880 सेंटीमीटर स्क्वेर अथवा तो चौरस सेंटीमीटर एनु क्षेत्रफळ थाय चलो आपणे सरखाववानुं छे एटले એને સેજ અહીંયા આ રીતે બોક્સમાં મૂકી દઈએ છીએ હવે ચોરસનું ક્ષેત્રફળ તો માટે ચોરસનું 31 સેન્ટીમીટર લંબાઈના ચોરસનું ક્ષેત્રફળ ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 31 ગુણ્યા 31 ચલો મિત્રો ગુણાકાર કરી દો હે ને તો 31 ગુણ્યા 31 આપણે ગુણાકાર કરીએ તો શું થશે મિત્રો 0 3 1 3 3 તરી 9 ચલો અહીં આગળ શું થશે તો કે 1 અને 3 1 3 કેટલા થશે મિત્રો ચલો તો આમ તો 31 નો વર્ગ મોઢે હોય તો તમને ફટાક દઈને આવડી જાય બરાબર છે તો 961 સેન્ટીમીટર નો સ્ક્વેર ચલો બંનેને સરખાવો જોઈએ કોનું ક્ષેત્રફળ વધારે આવ્યું યસ તો હે ને જવાબમાં જુઓ આ છે લંબચોરસનું 880 સેન્ટીમીટર સ્ક્વેર ચોરસનું છે 961 તો બંનેમાંથી સરખું વધારે કોનું આવ્યું યસ તો માટે કહી શકાય કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ વધુ છે ઓકે કેટલું છે એ પૂછ્યું હોય તો આપણે એનો બાદબાકી કરી શકીએ 961માંથી પણ આપણે આટલો જવાબ આટલો છે એના પછીનો દાખલો ખૂબ સરળ છે મિત્રો દાખલા નંબર 7 શું કહેવા માગે છે તો કે લંબચોરસની પરિમિતિ 130 છે જો તેની પહોળાઈ 30 હોય તો લંબાઈ શોધો ઓકે કેવો આકાર છે તો કે લંબચોરસ લંબચોરસમાં મને બરાબર લંબાઈ અને પહોળાઈ બે વસ્તુ ખબર હોવી જોઈએ તો લંબચોરસ છે લંબાઈ કેટલી છે અને પહોળાઈ કેટલી છે રકમમાં જોઈને મને જો લંબાઈ કેટલી છે આપેલી છે તો કે ના લંબાઈ નથી આપી પહોળાઈ આપેલી છે હે ને પહોળાઈ બરાબર 30 આપેલી છે 30 સેન્ટીમીટર એટલે કે આ બાજુ પણ 30 સેન્ટીમીટર થશે લંબાઈ મને ખબર નથી શોધવાની છે બીજું તો શું આપેલું છે તો પછી કંઈક પરિમિતિ કે ક્ષેત્રફળ આપેલું હોય તો જુઓ તો શું આપેલું છે પરિમિતિ તો લંબચોરસની પરિમિતિ બરાબર કેટલા થશે મિત્રો તો કે 130 સેન્ટીમીટર ઓકે તો પરિમિતિ એટલે શું તો કે બે વખત લંબાઈ વત્તા પહોળાઈ હે ને પરિમિતિ લંબાઈ અને પહોળાઈનો સરવાળો બે વખત માટે લંબચોરસની પરિમિતિનું સૂત્ર ડાયરેક્ટ મૂકી દઈએ તો બે વખત લંબાઈ એટલે કે જો તમારે અંગ્રેજીમાં લખવું હોય તો એલ પહોળાઈ એટલે કે જો અંગ્રેજીમાં લખવું હોય તો એને આપણે બી બરાબર 130 બે વખત લંબાઈ પહોળાઈ બરાબર 130 તો એક વખત કેટલા તો કે એના અડધા થઈ જાય હે ને લંબાઈ પહોળાઈ બે વખત છે આપણે એના અડધા કરી દઈએ તો લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 130ના અડધા એટલે કે એને બે વડે ભાગવાના થાય ચલો એના ભાગ કરીએ તો 100 અને 30 સોના અડધા 50 ત્રીસના અડધા 15 50ને 15 જોડી દો કેટલા થશે તો 65 એલ વત્તા બી બરાબર 65 પરંતુ હજુ એમાં આપણને ખબર છે હે ને લંબાઈ અને પહોળાઈમાંથી એક માપ ખબર છે કેટલા છે 30 માટે પહોળાઈ ખબર છે હે ને પહોળાઈ એટલે કે બી લંબાઈ એટલે કે એલ તો એલ બરાબર એલ વત્તા હે ને લંબાઈ વત્તા 30 બરાબર 65 હવે 30ને પેલી બાજુ ધકેલો તો આપણે જાણીએ છીએ કે બાજુ પલટાય ચિહ્ન ઉલટાય એટલે કે એલ બરાબર 65 વત્તા 30ને પેલી બાજુ ધક્કો મારો જોઈ તો માઇનસ 30 થશે ધેરફોર હે ને માટે દરેકમાં આપણે કયું નિશાની લઈશું માટે તો લંબાઈ બરાબર 65માંથી 30 કાઢી નાખો 60માંથી 30 જાય તો 30 એટલે કે 35 વધશે 35 સેન્ટીમીટર દાખલો અહીંયા પૂરો થતો નથી હજુ આગળ આપણને શું કીધું છે જુઓ જોઈએ શું શોધવાનું છે યસ તો હવે આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે તો લંબાઈ ખબર છે કેટલી તો કે 35 સેન્ટીમીટર પહોળાઈ ખબર છે કેટલી
तो कि 30 सेंटीमीटर, तो क्षेत्रफळ तो बहुत सरल काम है। बोलो जो लंबचौरसनुं क्षेत्रफळनुं सूत्र केटलुं छे, तो कि लंबचौरसनुं क्षेत्रफळ बराबर लंबाई गुण्या पोड़ाई, इंग्लिश नो जमानो छे, एल गुण्या बी। चलो लंबाई केटली छे, तो कि लंबाई छे 35, पोड़ाई केटली छे 30। चलो गुणाकार करना किया एकदम सरल छे, 3 × 5 केटला थशे, यस 15, वधी पड़ी 1, 3 × 9, 9 માં 1 ઉમેરી દઈએ કેટલા થશે 10, 1050 સેન્ટીમીટરનો સ્ક્વેર આ તમારું ક્ષેત્રફળ થશે, બરાબર છે। ત્યાર પછીનો આપણે દાખલાની વાત કરીએ તો જુઓ, ધ્યાન આપીશું બધા કે એક દિવાલમાં 2 મીટર અને 1 મીટર પહોળાઈવાળું બારણું બેસાડેલું છે। 11.1 નો દાખલા નંબર 8, સ્વાધ્યાય 11.1 નો છેલ્લો દાખલો કે દિવાલમાં 2 મીટર લંબાઈ અને 1 મીટર પહોળાઈનું એક દરવાજો આવેલો છે, બરાબર। આ 1 મીટર, આ 2 મીટર, દિવાલની લંબાઈ ધારો કે 4.5 મીટર અને 3.6 મીટર છે। આ દિવાલને દરવાજા સિવાયના ભાગમાં રંગ કરવાનો છે। રંગ ક્યાં આવે મિત્રો? તો આપણે સૌ પહેલાં પરિમિતિ અને ક્ષેત્રફળ ક્યાં આવે એની આપણને જાણ હોવી જોઈએ, હે ને? ફરતે આવે, ફરતે વાડ કરવાની હોય, ફરતે બોર્ડર મારવાની હોય, હે ને, ફરતે ઝૂલ લગાવવાની હોય, તો પરિમિતિની વાત આવે। અહીંયા રંગ ક્યાં કરવાનો હોય? આખામાં રંગ કરવાનો હોય, તો ક્ષેત્રફળની વાત આવે। તો આપણે શું કરવું પડશે કે ભાઈ દરવાજાને રંગ નથી મારવાનો, બાકીના ભાગને રંગ મારવાનો છે, તો આખા દિવાલનું ક્ષેત્રફળ શોધવું પડશે આપણે, એમાંથી દરવાજાનું શું કરવું પડશે, બાદ કરવું પડશે। તો સૌ પ્રથમ આપણે વાત કરીએ કે દિવાલ માટે, તો દિવાલ માટે દિવાલની લંબાઈ લઈ લઈએ, લંબાઈ બરાબર કેટલી છે? તો કે 4.5 મીટર, પહોળાઈને સ્મોલ બી કહી દઈએ તો ધારો કે 3.6 મીટર, ઓકે, આ દિવાલ માટે। હવે દિવાલનું ક્ષેત્રફળ મારે જાણવું છે, તો દિવાલનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે દિવાલનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ એટલે કે એલ ગુણ્યા પહોળાઈ એટલે કે બી, 4.5 ગુણ્યા 3.6। ચલો મિત્રો, મને ગુણાકારમાં તમારે મદદ કરવાની છે, બરાબર। તો છેદ આપણે ગુણાકાર કરી દેવો તો ગુણાકાર પણ કરી શકાય અને છેદ ઉડાડવો હોય તો છેદ પણ ઉડાડી શકાય છે। તો 45 × 36 કરી નાખીએ આપણે, તો 0, 3 × 5, 15, બોલો વધી પડી 1, 4 × 3, 12 × 1, 13। ચલો એ રીતે 6 × 5, 30, 30ની શૂન વધી પડી 3, 6 × 4, 24, ને 3 કેટલા થશે? 27 મિત્રો। 0, 0, 5 અને 7 છે, બરાબર, 7 × 5, 12, વધી પડી 1, 3 × 2, 5 ને 1, 6, 1620, 1620 પણ અહીંયા એક દશાંશ ચિહ્ન છે, અહીંયા પણ એક દશાંશ ચિહ્ન છે, કેટલા કૂદકા મારવાના બોલો જોઈએ મિત્રો? તો કે અહીંયા થશે 16.20 મીટર સ્ક્વેર, આટલી દિવાલનું ક્ષેત્રફળ છે। આપણે આટલા ભાગમાં રંગ નથી કરવાનો, કારણ કે વચ્ચે દરવાજો છે ને, એને આપણે માઇનસ કરવાનો છે। તો પહેલાં દરવાજાનું ક્ષેત્રફળ જાણતા હોવા જોઈએ। તો હવે દરવાજાના માપ માટે લઈએ, તો દરવાજા માટે આપણે કેપિટલ એલ લઈએ, કારણ કે જો આના માટે એલ અને આના માટે પણ સ્મોલ એલ લઈએ તો શું થાય મિત્રો? કે સરખું થઈ જાય, બરાબર, તો કોઈ કન્ફ્યુઝન ન થાય એના માટે કેપિટલ એલ અને કેપિટલ બી। દરવાજાની લંબાઈ 2 મીટર કીધી હતી, પહોળાઈ છે 1 મીટર હતી, તો દરવાજાનું ક્ષેત્રફળ, લંબચોરસ દરવાજો છે તો આપણે આકારને પણ લખીશું, લંબચોરસ દરવાજાનું ક્ષેત્રફળ, દરવાજાનું ક્ષેત્રફળ બરાબર શું થશે મિત્રો? યસ, તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ છે 2 × પહોળાઈ છે 1, 2 × 1 = 2 મીટર સ્ક્વેર, ઓકે। હવે આ પણ જવાબ મળી ગયો મારે, એટલે કે મારે જે આ 16.20 આખી દિવાલનું ક્ષેત્રફળ હતી એમાંથી દરવાજાને કાઢવાનું છે। તો રંગવાનો જે ભાગ છે, હે ને, જેમાં દોડવાનો છે, તો રંગ કરવાનો ભાગ, કરવાના ભાગનું ક્ષેત્રફળ, ભાગનું ક્ષેત્રફળ, તો કે જે કુલ ક્ષેત્રફળ હતું એમાંથી દરવાજાનું ક્ષેત્રફળ બાદ કરો। બહુ સિમ્પલ છે, 16 માંથી 2 કાઢી રાખો, કેટલા વધ્યા? 14.20 તો ખરા જ, એટલે કે 14.20 અથવા તો 14.2 ભાગ જે છે, 14.20 મીટર સ્ક્વેર ભાગની અંદર આપણે રંગ કરવાનો છે। હવે
રંગ મફતમાં થાય ના, રંગ માટે શું કરવું પડે, ખર્ચ તો કરવો પડે મિત્રો. તો કે એક ચોરસ મીટરનો ખર્ચ આપ્યો છે ને, કે એક ચોરસ મીટરનો ખર્ચ બરાબર કેટલા રૂપિયા આપ્યા છે મિત્રો, 20 રૂપિયા માટે. આપણે કુલ કેટલા ભાગમાં, 14.20 માટે 14 ચોરસ મીટરનો ખર્ચ કેટલો થશે, ત્રિપદી લેવાની, તો 14.20 મીટરનો કેટલો, તો 14.20 × 20. બહુ સિમ્પલ છે ને. આપણે શું કરીએ, આ પોઈન્ટ કાઢી નાખીએ, તો કઈ રીતે લખાશે, તો કે નીચે 100 આવી જશે. હવે શું થશે મિત્રો, તો કે શૂન્ય ગયા શૂન્ય. ચલો ગુણાકાર કરીએ, તો 2 × 4 = 8, 2 × 1 = 2, કેટલા થશે, 284 રૂપિયા. આ જે દિવાલને રંગ કરવાનો ખર્ચ થશે મિત્રો. આવા જ વિડીયો મેળવવા માટે દરેક પ્રકરણના સમયસર ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, અને આ વિડીયોની અંદર તમને ક્યાંય તકલીફ લાગે તો મને કોમેન્ટ પણ કરી શકો છો.